Very good morning, BBA 75 students. Welcome to the 27th session of Advanced Marketing Management. Today's lecture is an extra session that I'm putting now every day in this week so that we can able to complete the syllabus before the examination. Let's start our session with the thought of the day. The innovation point is the pivotal moment when talented and motivated people seek the opportunity to act on their ideas and dreams. Yes, students, innovation, without innovations, no one can take the opportunity, can reach up to their dreams, to act upon the ideas, which is a pivotal point. Because when talented people, motivated people want to seek opportunity to act on dreams, they need a creative, innovative ideas to put, and this is the way that they can jump into the international market and grab the opportunity which are available. Yeah, students, I think now we are moving forwards to the next topic of the international marketing: forces, reasons that leading to the growth of international marketing, reasons for the growth of international marketing, that why people go to global market, to international market. There are certain reasons, there are certain forces, that's what we can say is a pull forces and a push forces. Certain reasons that push them towards the international market, and there are certain opportunity that will pull people, attract people to go global. We need to discuss these two factors today, which is known as forces leading to growth of international market. Now we all know that, students, the world has become the global market. The opportunities emerging in any nation are not enjoyed by the nation only, because now nation's market becomes a global market. So opportunities is to everybody who are there in the international market. So the other nations of the world can take benefits of them due to global thinking, liberal dealings with the others, positive attitudes toward privatization. As far as our country has applied the positive attitude towards globalization, liberalization and privatizations. And now onwards, because of the advancement of the technology, advancement in terms of learning innovations, it will be available necessary guidelines, facilities, encouraging policies that will resulted in growth of international marketing. What makes company students choose to enter into a new international market? As academics have pondered this idea for considerable time and have coped up with a range of potential drivers for internationalization. These drivers can be broadly categorized into push and pull factors. When you talk about the academicians and researchers have researched that why companies are jumping towards the global market, why they enter into the international market, why they choose this way to enter into international market. So after this research, after the considerable time which have pushed or a pull marketers towards to go global, fine, these two factors which are called as drivers, or you can say the forces that make this happen. Students, in relation to the forces leading to rapid growth of international marketing, fine, Kotler has divided the two forces, that is pull forces and push forces. Expansion of the international business, which is the outcome of large number of reasons, students, and some factors have pushed the firm to go global, some factors attracted, or you can say they pull the firms to operate internationally, to grab or to participate in attractive business opportunities. Now these pull and push forces are reasons, you can say, responsible for expansion of the international marketing. Push factors related to phenomena in a company's domestic market that motivate, because if in our Indian environment, or you can say the national market, Indian market, fine, companies
are motivated to enter into new market, to enter into international market, which is called as push factors, whereas pull factors are phenomena in other international market that draw the company to them. So there are certain attractive factors, attractive opportunity in the other countries, where it will lead to Indian companies go global, Indian companies establish their business in the other countries because of the attractive opportunity, which is called as a pull factors. Push factors tend to be regarded as a negative. For example, a firm may find that is saturated its domestic market, is therefore driven to international, enter into new market. અહીંયા કોઈ પ્રોડક્ટનો સેચ્યુરેશન આવી ગયો હોય તો બીજી કન્ટ્રીમાં એનું સેચ્યુરેશન ન હોય, ત્યાં ઇન્ટ્રોડક્શન સ્ટેજમાં હોય, બરાબર. So push factors need not always be negative. Sometimes a domestic government may encourage a domestic firm to trade globally. બરાબર. અહીંયા જ ઇન્ડિયન ગવર્મેન્ટ એવું એમ કે સ્ટુડન્ટ્સ કે એક્સપોર્ટ પ્રમોટ થાય, એક્સપોર્ટ એન્કરેજમેન્ટ માટે લોન મળે, લોઝ એન્ડ રેગ્યુલેશન્સ લિબરલાઇઝ થાય, તો ડોમેસ્ટિક માર્કેટ અને ગવર્મેન્ટ જ એવું ઇન્સિસ્ટ કરે છે ધ ઇન્ડસ્ટ્રી શુડ ટુ ગો ગ્લોબલ. સો પુશ ફેક્ટર સર્ટન ટાઈમ્સ વિલ બી નેગેટિવ ઓર અ પોઝિટિવ ડિપેન્ડિંગ ઓન ધ ઇકોનોમિક સિચ્યુએશન ઓફ અ કન્ટ્રી. Now, push factors include resources, management expertise, company culture and the environmental factors, whereas pull factors are commonly seen as a positive or opportunities drivers, because pull automatically attracts marketers, attracts business organizations to go global. So these are attractive factors, opportunistic drivers for the internationalizations. So it may be in the form of new international market, may have an emerging middle class with increasing spending power, maybe presenting potential opportunity for a company to exploit the global market. So pull factors include market size, economic and social conditions and foreign market characteristics in which the company want to go. Fine. So push and pull factor students, which are generally the reasons. When you talk about a push factors, force the nations to sell their products in other nations. Push factors, eva factors છે students, જે force કરે છે country ને business organization ને કે they sell their products to the international market, to the other nations. બરાબર. Whereas the pull factors students, if you talk about, when you talk about the pull factors which offer better overseas opportunities or opportunistic drivers, attract business organizations, encourage business organizations to actively participate in international marketing to get business opportunity. Push factors force courage students, national market environment, national domestic market ne ke they go to the other nations. બરાબર. બાયો હુક કરો ક્રૂ કરકે પુશ ફેક્ટર્સ છે, પોઝિટિવલી ઓર નેગેટિવલી. જ્યારે પુલ ફેક્ટર્સ તો પોઝિટિવ જ હોય, એટલી અટ્રેક્ટિવ ઓપોર્ચ્યુનિટીઝ બીજી કન્ટ્રીઝમાં, બીજા નેશન્સમાં હોય, દેટ પુલ બિઝનેસ ઓર્ગનાઇઝેશન ટુ ગો ઓવરસીઝ, ટુ ગો ઇન ઇન્ટરનેશનલ માર્કેટ. વી નીડ ટુ ડિસ્કસ બોથ ધ ડ્રાઈવર સ્ટુડન્ટ્સ. પુશ ફેક્ટર્સ, વેર બિઝનેસ ફીલ દે હેવ ટુ એક્સપાન્ડ ઇન્ટરનેશનલી બિકોઝ ઓફ ડોમેસ્ટિક એન્ડ હોમ માર્કેટ ઇશ્યુઝ. પોતાના કરંટ ડોમેસ્ટિક નેશનમાં હોમ માર્કેટ ઇશ્યુઝ છે, બરાબર, એને કારણે they are pushed towards the international market. Whereas pull factors, where businesses attracted by compelling opportunities to grow by expanding internationally. Both the factors are the reasons students or factors which contribute to the trading internationally. Barabar, when you talk about the internationalizations, two factors, pull factors, proactive reasons, future opportunities. Push factors, reactive reasons, once they find reactions in the current domestic market, because of those reactions, the people push towards, or the marketers or the business organization puts towards the international market. Barabar, pull factors are the forces of attraction which pull the business to the foreign markets. Push factors are the forces of compulsion. Push factors are the forces of compulsion students which prompt companies to internationalize. Fine. We need to discuss both students, push as well as pull factors. First I'll be dealing with the push factors. The first, this is already available in your textbooks, you can refer it, whatever, for the details.
Now, when you talk about the push factors, the first and foremost only, that is expanded production capacity. Now, we all know their students, different countries specialize in certain type of product due to special type of environment in a favorable conditions. They can manufacture certain products in a huge quantity because they have the expanded production capacity. Specialization generates heavy surplus. When they installed heavy machinery with the extra capacity, barabar. So these countries have excessive production capacity. To utilize these excessive production capacity, students, barabar, they decide to go global. They decide ke kanke production capacity home countries ma che etlo loko survive kari deshe, surplus vade che, production capacity expanded che, vadhare che, to vadharani production capacity ma navu market cover kari shakai ne nava countries ma jump kari shakai, jethi production resources utilize pan thai ane international market demand no ene labh pan mare. So that is a one reason. Second is a lower income. બરાબર, લોઅર નેશનલ ઇન્કમ મીન્સ લોઅર પર કેપિટા ઇન્કમ. આપણી ગવર્મેન્ટ કેમ એવું કહે છે કે એક્સપોર્ટ વધારો, બિકોઝ વી આર અર્નિંગ ફોરેક્સ. આપણે વિદેશી મૂંડિયા પણ કંઈ કમાઈએ છીએ સ્ટુડન્ટ્સ. એવરી કન્ટ્રી વોન્ટ ટુ અર્ન અ ફોરેક્સ એન્ડ વોન્ટ ટુ સરપ્લસ, ઓર યુ કેન સે દી વોન્ટ ટુ એડિક્યુએટ ધી ડિમાન્ડ એન્ડ સપ્લાય. બરાબર, તો દરેક કન્ટ્રીઝને પોતાનું ડેટ ઓવર કરવા, ઇન્કમ વધારવા, એક્સપોર્ટ ઓરિએન્ટેડ યુનિટ્સ વધારે પ્રોડ્યુસ કરવા, બરાબર, એ મોટો હોય છે. સો લોઅર પર કેપિટા ઇન્કમ મીન્સ લોઅર સ્પેન્ડિંગ કેપેસિટી એન્ડ લોઅર ડોમેસ્ટિક ડિમાન્ડ. ટુ સર્વાઈવ એન્ડ ગ્રો, બિઝનેસ ફર્મ્સ ઓફ ધી અન્ડર ડેવલપ્ડ કન્ટ્રીઝ હેવ ટુ સ્ક્રેચ ઓર સર્ચ ફોર ઓવરસીઝ માર્કેટ ઓપોર્ચ્યુનિટીઝ. બરાબર, કારણ કે પોતાની નેશનલ ઇકોનોમી ઇન્કમ ઓછી છે, બીજી કન્ટ્રીઝ આપણું, તમને બધાને ખબર છે સ્ટુડન્ટ્સ કે રૂપી વેલ્યુ ઇઝ ઓલવેઝ ડિટિરિયોરેટેડ ઇન ટર્મ્સ ઓફ ધ ડોલર એન્ડ ધી પાઉન્ડ. બરાબર, સો વી આર હેવિંગ અ લોઅર નેશનલ ઇન્કમ કમ્પેરિઝન ટુ ધી અધર કન્ટ્રીઝ. એન્ડ ટુ જસ્ટ બેલેન્સ ધીસ નેશનલ ઇન્કમ, ગવર્મેન્ટ ઓર ધ કંપનીઝ આર ફોર્સ ટુવર્ડ્સ ઇન્ટરનેશનલ માર્કેટ. ધ થર્ડ રીઝન ઇઝ અ સ્ટ્રેટેજિક કન્સિડરેશન્સ. વેન ધી ડોમેસ્ટિક માર્કેટ, વેન યુ ટોક અબાઉટ અ ડોમેસ્ટિક માર્કેટ સ્ટુડન્ટ્સ, ઇટ વિલ રીચ એટ ધ સેચ્યુરેશન પોઈન્ટ. બરાબર, જે અત્યારે કરંટ નેશનલ માર્કેટ ઇઝ, ઇન્ડિયા ઇઝ અ ડેવલપિંગ નેશન, ડેવલપિંગ કન્ટ્રી સ્ટુડન્ટ્સ, જે પર્ટિક્યુલર પ્રોડક્ટનું માર્કેટ અત્યારે સેચ્યુરેશન ઉપર હોય, બરાબર, ધ ઇન્ટરનેશનલ એક્સપાન્શન સીમ્સ ઇન ઇનએવિટેબલ. કારણ કે તમે વિચાર કરો કે જે અહીંયા આપણે માર્કેટમાં સેચ્યુરેશન આવી ગયું હોય, કે બધું આખું માર્કેટ તમે નેશનલ માર્કેટ કવર કરી લીધું અને ડિમાન્ડ સેચ્યુરેશન ઉપર છે, તો હવે તમે એવા કન્ટ્રીઝમાં જાઓ જે કન્ટ્રીઝ નાના છે કે જ્યાં તમે પહોંચી શકો એમ છો. યુ કેન ફાઇન્ડ આઉટ ધ ન્યૂ ઓપોર્ચ્યુનિટીઝ. એટલે સ્ટ્રેટેજિકલ પોઈન્ટ ઓફ વ્યૂ પણ, કંપની ગો ગ્લોબલ બિકોઝ દે વોન્ટ ટુ એક્સટેન્ડ ધેર પ્રોડક્ટ લાઈફ સાયકલ, દે વોન્ટ ટુ રીચ ટુ ધ અધર સ્ટેજ ઓફ ધી પ્રોડક્ટ લાઈફ સાયકલ. સો ઇન્ટરનેશનલ બિઝનેસ ઇઝ ધી ઓનલી સોર્સ ઓફ એક્સપાન્શન ફોર ધેમ. કારણ કે લોકલ માર્કેટ તો લોકોએ કવર કરી લીધું છે, હવે તો કે હવે માર્કેટ વધારવું છે, બરાબર, તો આપણે બીજી કન્ટ્રીઝમાં જવું પડશે. સિંગાપોર છે, હોંગકોંગ છે, બધા નાના નાના કન્ટ્રીઝ છે. હવે એની હોમ કન્ટ્રીઝમાં એ લોકો આરામથી ડિમાન્ડ ફૂલફિલ કરી શકે એમ છે, તો બાકીની કેપેસિટી, એક્સેસિવ પ્રોડક્શન કેપેસિટી અને બાકીની કન્ટ્રીઝમાં એ લોકો સેલ કરી અને દે કેન ટેક ધ એડવાન્ટેજ, દે કેન ફ્રેમ ઓફ ધ સ્ટ્રેટેજી એન્ડ દે કેન ટેક ધ એડવાન્ટેજ ઓફ એક્સપાન્ડેડ માર્કેટ. અનધર રીઝન સ્ટુડન્ટ્સ ઇઝ રાઇઝિંગ R&D, દેટ ઇઝ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ. બરાબર, ઇન સર્ટન સેક્ટર સ્પેસિફિકલી, સ્પેસ, એરોનેટિક્સ, ઇલેક્ટ્રોનિક્સ, સોફ્ટવેર, ન્યુક્લિયર, મેડિસિન, ડિફેન્સ, આર્મ્સ એન્ડ એમ્યુનેશન્સ, દેર આર ઓલ ઓફ ધ સેક્ટર સ્ટુડન્ટ્સ, દે રિક્વાયર અ હ્યુજ ઇન્વેસ્ટમેન્ટ. બરાબર, સો ધ કન્ટ્રીઝ એન્ડ ધ કંપની સ્પેન્ડિંગ હ્યુજ અમાઉન્ટ ઓન R&D પ્રોજેક્ટ્સ હેવ ટુ ગો ઇન્ટરનેશનલ બિઝનેસ ટુ રિકવર ધ હ્યુજ ઇન્વેસ્ટમેન્ટ ઓફ R&D. આટલી મોટું કરોડ્સ ઓફ નો બિઝનેસ તમે લોન્ચ કરો છો કન્ટ્રીમાં, અને ખાલી હોમ કન્ટ્રીની તમે ડિમાન્ડ ન હો, તમારી પાસે એટલું બધું મોટું ઇન્વેસ્ટમેન્ટ છે, યુ ટુ રિકવર ધીસ ઇન્વેસ્ટમેન્ટ. ખાલી તમે એક જ કન્ટ્રીમાં વેચો એની જગ્યાએ યુ કેન ફાઇન્ડ આઉટ ધી ઓપોર્ચ્યુનિટીઝ ઇન અધર કન્ટ્રીઝ ટુ જસ્ટ રિયલાઇઝ ધી એક્સપેન્સીસ, ટુ જસ્ટ રિકવર ધ ઇન્વેસ્ટમેન્ટ. એન્ડ એઝ બિકોઝ of the research and development rises, barabar, they decide to go global. So there are number of companies who work globally in terms of producing these all type of the products.
એ પછી સ્પેસ હોય, એરોનોટિક્સ હોય, ઇલેક્ટ્રોનિક્સ હોય, સોફ્ટવેર હોય, એ માત્ર એક જ કન્ટ્રી માટે ન હોય, બધે જ હોય. કારણ કે લોકોનું ઇન્વેસ્ટમેન્ટ બહુ બહોળું હોય સ્ટુડન્ટ્સ, અને એ ઇન્વેસ્ટમેન્ટ રિકવર કરવા માટે માત્ર એક કન્ટ્રીની ડિમાન્ડ ન ફૂલફિલ કરતા દે કેન ગેટ ધી ઓપોર્ચ્યુનિટી એન્ડ દે કેન રિકવર ધેર ઇન્વેસ્ટમેન્ટ બાય સેલિંગ ધ પ્રોડક્ટ્સ ઇન્ટરનેશનલી. ફાઇન. અનધર રીઝન ઇઝ દેટ અનફેવરેબલ અપ્રોચ ઓફ ગવર્મેન્ટ. ઇન સર્ટન કેસીસ ગવર્મેન્ટ હોલ્ડ અનફેવરેબલ અપ્રોચ એન્ડ એટીટ્યુડ્સ ટુવર્ડ્સ પ્રાઇવેટ સેક્ટર ફર્મ્સ. આપણે ઇન્ડિયામાં જ છે ઘણી વખત. ફોર એક્ઝામ્પલ, ધ ગવર્મેન્ટ વિથ લેફ્ટીએસ્ટ એન્ડ સોશિયલિસ્ટિક અપ્રોચ હોલ્ડ્સ અનફેવરેબલ એટીટ્યુડ ટુવર્ડ પ્રાઇવેટ બિઝનેસ. હવે આપણે તો જો કે પોલિટિકલ સ્ટેબિલિટી હમણાં છેલ્લા 5-10 વર્ષોથી છે, બાકી સ્ટુડન્ટ્સ જો પોલિટિકલ સ્ટેબિલિટી ન હોય ને અલગ અલગ પોલિટિકલ પાર્ટીનો અપ્રોચ અલગ અલગ બિઝનેસ માટે કોઈક માટે નેગેટિવ હોય, કોઈક માટે પોઝિટિવ હોય, સો ધી ગવર્મેન્ટ મે ઇમ્પોઝ હાઈ ટેક્સ રેટ્સ. હવે કોંગ્રેસની ગવર્મેન્ટ આપે તો અમુક સેક્ટર ઉપર હેવી ટેક્સીસ નાખે, અમુક સેક્ટર લિબર્ટી આપે, કારણ કે કોંગ્રેસ અને બીજેપી પછી લેફ્ટીએસ બીજી કેટલી બધી પાસે પોલિટિકલ પાર્ટીઝ છે, દરેકનો અમુક બિઝનેસ માટે અપ્રોચ કૂણો હોય, એટલે કે ફેવરેબલ હોય, અમુક બિઝનેસ માટે અપ્રોચ બહુ હાર્ડ હોય. એટલે જે માટે અપ્રોચ એ લોકોનો ફેવરેબલ હોય એમાં ટેક્સ રિલીફ આપે, અને જેનો અનફેવરેબલ હોય એમાં હેવી ટેક્સીસ નાખે. અને જ્યાં ટેક્સ રિલીફ આપે છે એ ઓપોર્ચ્યુનિટીઝ છે, બરાબર. જ્યાં હેવી નાખે છે એ થ્રેટ છે, બરાબર. તો ઇન દેટ પર્ટિક્યુલર સિચ્યુએશન ધી ડોમેસ્ટિક મૂવમેન્ટ ડઝ નોટ એક્સટેન્ડ એની ટાઈપ ઓફ હેલ્પ ઓર એન્કરેજમેન્ટ ફોર ધ ગ્રોથ. હવે અહીંયા હું એવો સેક્ટર લઈને બેઠી છું કે જ્યાં અત્યારે છેલ્લા 5 વર્ષોથી ગવર્મેન્ટનો અપ્રોચ અનફેવરેબલ જ છે, તો હવે મારી હોમ કન્ટ્રીમાં હું સેલ કરું એના કરતાં આઈ વિલ ફાઇન્ડ આઉટ ધી અધર નેશન્સ વેર આઈ કેન સેલ મોર, આઈ કેન હેવ અ પોઝિટિવ ફેવરેબલ એટીટ્યુડ એન્ડ અપ્રોચ, બરાબર. સો ગ્રોથ એન્ડ ડેવલપમેન્ટ ઓફ ધ પ્રાઇવેટ સેક્ટર યુનિટ્સ ઇફ ઇટ ઇઝ નોટ એન્કરેજ ધી પ્રાઇવેટ સેક્ટર યુનિટ્સ મૂવ, ભલે અહીંયા કંપની છે ઇન્ડિયામાં, તે મૂવ ટુવર્ડ્સ ધી અધર કન્ટ્રીઝ, ધી સિચ્યુએશન ફોર્સ ધી બિઝનેસ ટુ ગો ફોર ઇન્ટરનેશનલ માર્કેટ ફોર એસ્ટાબ્લિશમેન્ટ એન્ડ એક્સપાન્શન ઓફ બિઝનેસ યુનિટ્સ. નેક્સ્ટ વિલ બી ટફ લોકલ માર્કેટ ડ્યુ ટુ સિવિયર કોમ્પિટિશન. સ્ટુડન્ટ્સ, ઇન ધી ડોમેસ્ટિક માર્કેટ કંપનીઝ પ્રિફર ટુ એક્સપ્લોર ઓવરસીઝ બિઝનેસ ઓપોર્ચ્યુનિટીઝ. લોકલ માર્કેટ જ એટલું કોમ્પિટિટિવ છે કે કંપનીને ત્યાં સર્વાઈવ કરવું અથવા એ કોમ્પિટિશનમાં સાવ સસ્તું વેચવું અથવા બહુ ડાયવર્સિફાય કરવું એ શક્ય જ નથી. તો એના કરતાં લોકલ કરતાં એવી જ કન્ટ્રીઝમાં વેચું કે જ્યાં કંપની કેન એન્જોય ધર ઓન મોનોપોલી. સો બિકોઝ ઓફ ધી ટફ લોકલ માર્કેટ, પીપલ ઓર ધી ઓર્ગનાઇઝેશન્સ પુશ ટુવર્ડ્સ ધ ઇન્ટરનેશનલ માર્કેટ. નેક્સ્ટ વિલ બી પ્રોડક્ટ લાઈફ સાયકલ. વેન પ્રોડક્ટ રીચીઝ ટુ સેચ્યુરેશન સ્ટેજ, વી હેવ લર્ન પ્રોડક્ટ લાઈફ સાયકલ સ્ટુડન્ટ્સ PLC ઇન ધ સેમ 3 and 4, બરાબર. દેર આર 4 stages ઓફ ધી પ્રોડક્ટ લાઈફ સાયકલ: ઇન્ટ્રોડક્શન, ગ્રોથ, સેચ્યુરેશન એન્ડ મેચ્યોરિટી, બરાબર. સેચ્યુરેશન, મેચ્યોરિટી એન્ડ લાસ્ટ વન ઇઝ અ ડિક્લાઇન સ્ટેજ, બરાબર. બિફોર વેન પ્રોડક્ટ રીચ ટુ ધ ડિક્લાઇન સ્ટેજ, કંપની વિલ આઈધર ચેન્જ ધ પ્રોડક્ટ, મોડિફાઈ પ્રોડક્ટ્સ, ઓર વિલ ફાઇન્ડ આઉટ ધ ન્યૂ માર્કેટ ફોર ધ પ્રોડક્ટ. એક માર્કેટમાં જ્યાં પ્રોડક્ટ સેચ્યુરેશન કે મેચ્યોરિટી પર પહોંચી ગયો છે, હવે એ ડિક્લાઇન જ થવાનો છે, બરાબર. એ ડિક્લાઇન થાય પહેલાં બીજા માર્કેટમાં ઇન્ટ્રોડ્યુસ કરી દે તો એ પ્રોડક્ટની લાઈફ સાયકલ એક્સટેન્ડ કરી શકાય, બરાબર. સો વેન પ્રોડક્ટ રીચ ટુ ધ ડિક્લાઇન સ્ટેજ, ધ પ્રોડક્ટ એક્સપિરિયન્સ ઇઝ કન્ટિન્યુઅસ ડાઉનફ્લો ઇન ડિમાન્ડ. ઇન દેટ સિચ્યુએશન ઇન્ટરનેશનલ માર્કેટિંગ ઇઝ ધી ઓનલી ઓપ્શન ટુ એક્સટેન્ડ પ્રોડક્ટ લાઈફ સાયકલ. જેમ સ્ટુડન્ટ્સ આપણને બધાને જ ખબર છે કે આપણે ઇન્ડિયા ટેકનોલોજીમાં પાછળ છે, બરાબર. જે ટેકનોલોજીકલ અથવા લેટેસ્ટ મોબાઈલથી ઇલેક્ટ્રોનિક ડિવાઇસીસના મોડલ્સ બીજી ફોરેન કન્ટ્રીઝમાં ડિક્લાઇન ઉપર પહોંચાય ત્યારે ઇન્ડિયામાં લોન્ચ થતા હોય, કારણ કે આપણે ટેકનોલોજીમાં બીજી કન્ટ્રીઝ ડેવલપ્ડ કન્ટ્રીઝ કરતાં પાછળ છીએ, બરાબર. પણ કંપનીઝને ફાયદો એ થાય કે ત્યાં એ લોકો નવું મોડલ મૂકે, એ જૂનું થાય એ પહેલાં તો હજી પ્રોડક્શન અટકે નહીં, કારણ કે આપણી જેવી ડેવલપિંગ કે અંડર ડેવલપ કન્ટ્રીઝમાં એ લોકો ઇન્ટ્રોડક્શનથી લોન્ચ કરે, એટલે પ્રોડક્ટની લાઈફ સાયકલ એક્સટેન્ડ કરી શકાય અને પ્રોડક્ટને સર્વાઈવ કરાવી શકાય. એટલે આવી રીતે એકથી બીજી કન્ટ્રીમાં પ્રોડક્ટ લોન્ચ કરી જ્યાં સેચ્યુરેશન કે ડિક્લાઇન ઉપર પહોંચે એ બીજી કન્ટ્રીમાં ઇન્ટ્રોડક્શન સ્ટેજમાં હોય, એટલે એ રીતે પણ પ્રોડક્ટ લાઈફ સાયકલ એક્સટેન્ડ કરી અને કંપની થિંક ટુ ગો ગ્લોબલ. નેક્સ્ટ એન્ડ ધી લાસ્ટ વન, વિચ ઇઝ અ રિસ્ક સ્પ્રેડ ટુ રિડ્યુસ ધ રિસ્ક. International business spread is an effective strategy due to an unstable students economic environment in the domestic market. આપણે જ્યારે ઇન્ડિયન માર્કેટમાં રાયોટ્સ થતા હોય, ઇન્ડિયન માર્કેટમાં પોલિટિકલ ઇન્સ્ટેબિલિટી હોય, બરાબર, અને બહુ જ બધા પ્રોબ્લેમ્સ હોય, તો ઇટ ઇઝ એડવાઇઝેબલ દેટ ફોર્મ ટુ સસ્ટેઇન બિઝનેસ, બિઝનેસને ટકાડવા માટે, રિસ્ક રિડ્યુસ અથવા ડાયવર્સિફાય કરવા માટે બિઝનેસ હાઉસીસ, બરાબર, ટુ સેટલ ડાઉન ધીસ એક્સ્ટ્રાઓર્ડિનરી એડવર્સ સિચ્યુએશન ઇન ધી ડોમેસ્ટિક માર્કેટ, બરાબર, દે વિલ
मूव टुवर्ड्स द इंटरनेशनल मार्केट. ए पछी नेचरल कलामिटी होय के मेड मेड कलामिटी होय स्टूडेंट्स, कोईपण टाइपनू जारे कंपनी ने रिस्क लागे. बेस्ट एक्जाम्पल तमने आईटीसी नू आपू, इंडियन टोबेको बेस्ड कंपनी, नाम आईटीसी, फूल फॉर्म इंडियन टोबेको बेस्ड कंपनी. वेन दीज इंटरनेशनल कंपनी एंटर इन टू इंडियन मार्केट, एट दैट टाइम इंडियन गवर्नमेंट हेज लेविड हेवी टैक्सेस एंड रिस्ट्रिक्शन्स ओवर प्रमोशन एंड एडवर्टाइजमेंट्स ऑफ टोबेको बेस्ड प्रोडक्ट्स. कारण के गवर्नमेंट ने खबर है कि टोबेको के इज कैंसर, कॉजिज કેન્સર, એટલે એ બધી જ પ્રોડક્ટ્સ ઉપર એ લોકોએ બહુ રિસ્ટ્રિક્શન્સ નાખ્યા, ટેક્સીસ હેવી કરી નાખ્યા, બરાબર. એટલે ધીઝ કંપની ફાઇન ડેન્જર, ધીઝ કંપની ઇઝ હેવિંગ અનફેવરેબલ સિચ્યુએશન. અને કંપનીને એમ થઈ ગયું કે હવે મારે ઇન્ડિયન માર્કેટમાં સર્વાઈવ કરવું છે તો આપણે આપણો બિઝનેસ ડાયવર્સિફાઈ કરવો પડશે. દે હેવ ડાયવર્સિફાઈ ધેર બિઝનેસ, અને એ લોકોએ ફોરેન બીજી કંપની સાથે ટાઈઅપ કરીને ઇન્ટરનેશનલ શોપ્સ ને ડિટર્જન્ટ ને હોમ કેર ને પર્સનલ કેર પ્રોડક્ટ્સ માર્કેટમાં મૂક્યા. બીજા ઓવરસીઝ માર્કેટમાં એ લોકો ડાયવર્સિફાઈ થઈ ગયા કે કંપની સર્વાઈવ કરી શકે, સસ્ટેન કરી શકે, બરાબર. એટલે દેર આર કંપનીઝ હુ ફાઇન્ડ રિસ્ક ઇન અ ડોમેસ્ટિક માર્કેટ બિકોઝ ઓફ એની ઓફ ધ કલામિટીઝ, નેચરલ ઓર મેન મેન, દે ડાયવર્સિફાઈ ઓર દેન શિફ્ટ ટુ ધી ઇન્ટરનેશનલ ઓર ધી અધર કન્ટ્રીઝ માર્કેટ, સો દેટ દે કેન સર્વાઈવ, દે કેન સસ્ટેન દેર બિઝનેસ ઓપરેશન્સ. દીઝ આર ઓર પુશ ફેક્ટર સ્ટુડન્ટ્સ, ફોર્સ માર્કેટર્સ ટુ ગો ગ્લોબલ. દેર આર સર્ટન ઓપોર્ચ્યુનિટીઝ, ઓપોર્ચ્યુનિસ્ટિક ફેક્ટર્સ, બરાબર. એન્ડ ધીઝ આર કોલ્ડ એઝ પુલ ફેક્ટર્સ. ધીઝ ફેક્ટર્સ અટ્રેક્ટ એન્ડ એન્કરેજ બિઝનેસમેન ટુ એક્ટિવલી પાર્ટિસિપેટ ઇન ઇન્ટરનેશનલ માર્કેટ એન્ડ ગ્રેબ બિઝનેસ ઓપોર્ચ્યુનિટીઝ. ધ ફર્સ્ટ એન્ડ ફોરમોસ્ટ વિચ ઇઝ ઇન્ક્રીઝિંગ એસ ઇન ઇન્ટરનેશનલ બિઝનેસ ઓપરેશન્સ. પહેલાં જેવું નથી સ્ટુડન્ટ્સ, હવે બિઝનેસ ઓપરેશન્સ ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ્સ લિબરલાઇઝ થઈ ગયા છે, બરાબર. ઇટ વોઝ નોટ ડિફિકલ્ટ બિફોર, fine. So international business is not as difficult as it was before a decade due to certain reasons like rapid means of communication, first reason, safer, superior and cost effective transportation, second reason, economic liberalization across the globe, third reason, globalization or a global thinking, fourth reason, trend for the privatizations, fee marketing system, this is our fifth reason, changing foreign FDI, fine, changing FDI, foreign direct investment scenario, sixth reason, in the improved understanding and cooperation among the nations, one nation to the another one, mutual benefits, like now after the Modi government, you will find lots of mutual benefits that we are gaining from the countries like USA, France, Germany. Why? Because ultimately, students, because of these maintenance of mutual benefits in the country's corporations, fine, Indian government taken a benefit of the other country's products and our companies also get an opportunity to deal business in the other countries. So this is because of the increasing as in international business operations, liberalizing certain things, laws, regulations, becoming understanding, safer, speedier, cost-effective transportation. So, because of these all reasons, students, these are attractive factors, opportunities, opportunistic factors that will lead business towards go global. Second will be attractive business opportunities. Emergence of global marketing opportunities are driving source for a rapid expansion of international marketing. There are many sectors, specifically IT, healthcare, space projects, tours, travels, hotel and hospitality, even food and retails. These are all the sectors have very business opportunities, overseas business opportunities. Fine, so these sectors always thinking to go global. Attractive business opportunities, students, when you talk about these opportunities are the pull factors, whatever, where businessmen actively participate in international business, whatever, global demographic diversities or conditions also offer a lot of attractive business opportunities. Fine, as like the other, if in India also, if the other countries, companies find opportunities and when there is a change in Indian scenario, Indian market, purchasing capacity of the Indian customers, education level was rising, education level is rising. So these are all attractive profitability and a bright future growth in international market. Barabar, so businessmen, because of these attractive business opportunities in the other different countries, they decide to go global. થર્ડ વિલ બી ચેન્જિંગ કલ્ચર એન્ડ સોશિયલ સિનારીઓ. પહેલાં જેવું નથી સ્ટુડન્ટ્સ, લાઇફસ્ટાઇલ ચેન્જ થઈ ગઈ છે, ડેમોગ્રાફિક
પોપ્યુલેશન કેરેક્ટરિસ્ટિક્સ ખૂબ ચેન્જ થયા છે. અનપ્રિડિક્ટેબલ કલ્ચરલ એન્ડ સોશિયલ ચેન્જીસ આર વિટનેસ્ડ ગ્લોબલી. બરાબર, લોકોની ફૂડ હેબિટ્સ, રેસિડન્સ પેટર્ન, લાઇફસ્ટાઈલ, એટિટ્યૂડ, સોશિયલ સિસ્ટમ ચેન્જ થઈ છે. પહેલાંની જેમ ટ્રેડિશન્સ અને બિલીફ્સ ને બધું નીકળતું જાય છે. બરાબર, પીપલ આર ફ્રી ફ્રોમ ઓર દેર ઇઝ અ લૂઝનિંગ કલ્ચરલ સોશિયલ ગ્રીપ્સ ઓન પીપલ એન્ડ એનહાન્સ બ્રોડ માઇન્ડેડનેસ, ઓપન માઇન્ડેડનેસ કલ્ચરમાં જોવા મળે છે સ્ટુડન્ટ્સ. પહેલાં જેવી રિજિડિટી નથી. બરાબર, ધ વર્લ્ડ હેઝ બીકમ અ સિંગલ લાર્જેસ્ટ કોમન પ્લેટફોર્મ ઓન ધી અર્થ ફોર ધ મેનકાઇન્ડ, એન્ડ સો દેટ વી હેવ અડોપ્ટેડ ધી ઓપન માઇન્ડેડ કલ્ચર, વેલકમ ધી અધર કન્ટ્રીઝ કલ્ચર, એન્ડ ઇન્ડિયન કલ્ચર ઇઝ ઓલ્સો વેલકમ્ડ ઓર સ્પ્રેડેડ ઓવર ઇન ધી અધર કન્ટ્રીઝ. એટલે એક પ્લેટફોર્મ કોમન આવી ગયું છે, લોકોની ઓપન માઇન્ડેડનેસ જોવા મળે છે, સ્ટાન્ડ ઓફ લિવિંગ ઇન્ક્રીઝ થતું જાય છે, જૂના રૂઢિચુસ્ત નિયમો, લાઇફસ્ટાઈલ, સોશિયલ સિસ્ટમ બદલતી જાય છે, રેસિડન્સ પેટર્ન ચેન્જ થાય છે, એન્ડ ડ્યુ ટુ ધીસ ડ્રાસ્ટિક ચેન્જીસ સ્ટુડન્ટ્સ દેટ પ્રોવાઈડ અ બેઝ ફોર ધ કન્ટ્રીઝ ટુ કમ ન્યોર. બરાબર, એન્ડ બીકોઝ ઓફ ધીસ મ્યુચ્યુઅલ નીડ્સ એન્ડ કો એક્ઝિસ્ટન્સ, ધ કંપની ફ્રોમ ધી અધર કન્ટ્રીઝ એન્ડ ફ્રોમ આર કન્ટ્રીઝ વિલ ગો ગ્લોબલ. બરાબર, આપણે બીજી કન્ટ્રીઝની પ્રોડક્ટ વાપરતા થયા છીએ, આપણી પ્રોડક્ટ્સ બહાર જાય છે સ્ટુડન્ટ્સ, અને એક સોશિયલ સિસ્ટમ કે પેટર્નમાં ચેન્જ આવ્યાથી પીપલ વેલકમ ન્યૂ ટેકનોલોજી. પહેલાં તો લોકો રૂઢિચુસ્ત એટલા બધા હતા કે નવી વસ્તુઓ બહુ ઇઝીલી સ્વીકારતા નહોતા, હવે તો બધું જ ઓપન માઇન્ડેડ કલ્ચર છે, સો પીપલ સીમ્સ યુઝિંગ મલ્ટિપલ ટેકનોલોજી પ્રોડક્ટ્સ. બરાબર, ધે રિસ્પેક્ટ અધર કન્ટ્રીઝ કલ્ચર, એન્ડ ડ્યુ ટુ દેટ દિસ ઇઝ વન ઓફ ધ રીઝન અટ્રેક્ટિવ ફીચર વેર ધ કંપની ગો ગ્લોબલ એન્ડ સેલ ધર પ્રોડક્ટ્સ ઇન ઇન્ટરનેશનલ માર્કેટ. રાઈટ સ્ટુડન્ટ્સ, ઇફ પ્રેઝન્ટ ડોમેસ્ટિક માર્કેટ કોમ્પિટિટિવ સ્ટ્રક્ચર ઇઝ અ પુશ ફેક્ટર ટુ ગો ગ્લોબલ, લેસ કોમ્પિટિશન ઇન ઇન્ટરનેશનલ માર્કેટ. કારણ કે હજી ઘણી બધી કંપનીઝ, જે કંપનીઝ પાસે ઇનફ ટેકનોલોજી છે, એક્સેસ પ્રોડક્શન કેપેસિટી છે, રિસોર્સિસ છે, એ લોકો ગ્લોબલ માર્કેટમાં જાય છે. હજી ગ્લોબલ લેવલે કોમ્પિટિશન લોકલ કોમ્પિટિશન કરતાં ઓછી છે. સો લેસ ગ્લોબલ કોમ્પિટિશન ઓફર એન ઇઝી પ્લેટફોર્મ ટુ ધ બિઝનેસ હાઉસીસ ટુ કન્ડક્ટ બિઝનેસ વિથ એસ. દિસ ઇઝ પર્ટિક્યુલરલી ટ્રુ વેન દેર ઇઝ અ કથ્રોટ કોમ્પિટિશન ડોમેસ્ટિક માર્કેટ. આપણી જ કન્ટ્રીમાં જો ડોમેસ્ટિક માર્કેટ છે, લોકલ માર્કેટ કહેવાય, તો એમાં કોમ્પિટિશન ખૂબ હોય, તો કંપની વિચારે કે અહીંયા જ સેલ કરવું, એના કરતાં ઇન્ટરનેશનલ માર્કેટમાં જે કોમ્પિટિશન ઓછી છે ત્યાં સર્વાઈવ કરી શકાય એમ છે, તો દે ડિસાઇડ ટુ ગો ગ્લોબલ. ફાઇન, સો લેસ કોમ્પિટિશન એન્ડ હાઈ માર્કેટ પોટેન્શિયાલિટીઝ. માર્કેટ પોટેન્શિયાલિટીઝ ખૂબ સારી છે સ્ટુડન્ટ્સ. ઇન ડેવલપિંગ કન્ટ્રીઝ અટ્રેક્ટ બિઝનેસ. આપણે કુકામ ઇન્ડિયન, અહીંયા ઇન્ડિયન ઇન્ડિયામાં આપણી ડેવલપિંગ કન્ટ્રી છે, પોપ્યુલેશન એક તો ખૂબ વધારે છે. બરાબર, અને અહીંયા કોમ્પિટિશન ઓછી છે, કારણ કે ફોરેન જાયન્ટ્સ જે આવી ટેકનોલોજી અપગ્રેડ કરીને આવે. બરાબર, જ્યારે આપણે અહીંયા કંપનીઝ એવી ઓછી છે કે જે લેટેસ્ટ ટેકનોલોજીકલ પ્રોડક્ટ્સ કે એ ટાઈપની પ્રોડક્ટ્સ આપતી હોય. ફાઇન, સો બીકોઝ ઓફ ધીસ રીઝન સમ કંપનીઝ ડિસાઇડ ટુ ગો ગ્લોબલ. સ્પેસિફિકલી એશિયન એન્ડ આફ્રિકન કન્ટ્રીઝ ઓફર અ પ્લેન્ટી ઓફ બિઝનેસ ઓપોર્ચ્યુનિટીઝ ફોર ધી ઇન્ટરનેશનલ બિઝનેસ પ્લેયર્સ. એશિયન અને આફ્રિકન કન્ટ્રીઝ, કન્ટ્રીમાં કે ઇન્ડિયા છે, આફ્રિકા છે, બધી કન્ટ્રીઝ ડેવલપિંગ અને અંડર ડેવલપ કન્ટ્રીઝમાં આવે છે કે જ્યાં બિઝનેસ ઓપોર્ચ્યુનિટી ખૂબ છે, તો બહારની મલ્ટીનેશનલ કંપનીઝ અહીંયા આ બિઝનેસ ઓપોર્ચ્યુનિટીઝ લેવા, ગ્રેપ કરવા, પોતાનો બિઝનેસ જમાવવા વિલ કમ ટુ ઇન્ડિયા. ફાઇન, સો ધીસ ઇઝ વન ઓફ ધ રીઝન વિચ વિલ પુલ ઇન્ટરનેશનલ કંપનીઝ ટુ ગો ગ્લોબલ. અનધર ઇઝ પોઝિટિવ રોલ ઓફ ઇન્ટરનેશનલ ઓર્ગનાઇઝેશન્સ. ઘણા બધા ઇન્ટરનેશનલ ઓર્ગનાઇઝેશન છે સ્ટુડન્ટ્સ, IMF, ઇન્ટરનેશનલ મોનિટરી ફંડ, વર્લ્ડ બેંક, યુનો, યુનાઇટેડ નેશન ઓર્ગનાઇઝેશન્સ, UN સિક્યોરિટી કાઉન્સિલ્સ, દીઝ આર ઓલ ઓર્ગનાઇઝેશન એજન્સીઝ, ઇન્સ્ટિટ્યૂટ હુ વર્ક ઇન્ટરનેશનલી, એન્ડ ધીઝ ઓર્ગનાઇઝેશન પ્લે અ એક્ટિવ રોલ ટુ મેન્ટેન હેલ્ધી રિલેશન્સ અમંગ કન્ટ્રીઝ. બરાબર, સો ધી કન્ટ્રીઝ કેન ગેટ મ્યુચ્યુઅલ બેનિફિટ્સ. કન્ટ્રી એકબીજા, દરેક કન્ટ્રીઝ એક ઓછા હતા વધતા એમ છે, એકબીજા ઉપર આધાર રાખતા જ હોય, કારણ કે બધી કન્ટ્રીઝ પાસે બધા ટાઈપના રિસોર્સિસ ન જ હોય કે બહારથી કાંઈ મંગાવવું જ ન પડે. બરાબર, જેમ કે આપણે કે ક્રૂડ ઓઇલ છે, બીજી ઘણી બધી ટેકનોલોજીકલ મશીનરી છે, સ્પેસ આર્મ્સ એન્ડ અમ્યુનેશન્સ છે, બધું બહારની કન્ટ્રીઝમાંથી લેવું જ પડતું હોય, કારણ કે ઇન્ડિયામાં બનતું જ નથી, ઇન્ડિયામાં એવા નેચરલ રિસોર્સ નથી, તો આપણે બીજી કન્ટ્રીઝ ઉપર આધાર રાખવો પડે. એમ બીજી કન્ટ્રીઝ પાસે પણ એવા નેચરલ રિસોર્સ ન હોય, એવી ટેકનોલોજી અથવા એવી પ્રોડક્ટ્સ ન હોય કે અથવા એવા કોમોડિટીઝ ન હોય, તો એને ઇન્ડિયા પાસેથી મંગાવવું પડે.
બરાબર. તો દરેક કન્ટ્રીઝ જે છે એકબીજા ઉપર આધાર રાખતી હોય છે, અને આ ઓર્ગનાઇઝેશન્સ, ઇન્ટરનેશનલ ઓર્ગનાઇઝેશનનો રોલ એ જ છે કે બધી કન્ટ્રીઝને મ્યુચ્યુઅલ બેનિફિટ થાય, દે પ્રોવાઈડ સિક્યોરિટી, દે સેટ એન્ડ સ્પેસિફાઈ નોર્મ્સ, દે ટેક સ્ટ્રિક્ટ એક્શન્સ અગેન્સ્ટ ધ કન્ટ્રીઝ હુ આર નોટ ક્રિએટિંગ ધ પોઝિટિવ એન્વાયરમેન્ટ, બરાબર. સો દે ક્રિએટ અ કન્ડ્યુસિવ ક્લાઇમેટ નેસેસરી ફોર ઇન્ટરનેશનલ સ્મૂથ બિઝનેસીસ, બરાબર. બિઝનેસ રાઇવલરી ન થવા દે, મોનોપોલી ક્રિએટ ન કરવા દે, કોઈ એક કન્ટ્રી બીજી કન્ટ્રીઝને છેતરી ન શકે. તો આના માટેના ઇન્ટરનેશનલ બિઝનેસના નોર્મ્સ, એથિક્સ ઘડવા, બરાબર, એક એન્વાયરમેન્ટ ક્રિએટ કરવું, સિક્યોરિટી પૂરી પાડવી. અને જો કોઈ કન્ટ્રી, કોઈ બિઝનેસ આ રૂલ ફોલો ન કરે તો એની સામે એક્શન્સ લેવા, આ બધું ઇન્ટરનેશનલ ઓર્ગનાઇઝેશન્સનો રોલ છે સ્ટુડન્ટ્સ. એન્ડ ડ્યુ ટુ દેર પોઝિટિવ રોલ ઇન્ટરનેશનલ બિઝનેસ ઇઝ બૂમ, ધેટ ઇઝ ક્રિએટેડ. એન્ડ ધી લાસ્ટ વન, ધી અધર પુલ ફોર્સીસ સ્ટુડન્ટ્સ, દેર આર ઓલ અધર ફૂલ ફોર્સીસ ધી દેટ વિલ રિસ્પોન્સિબલ ફોર ધી રેપિડ ગ્રોથ ઓફ ઇન્ટરનેશનલ માર્કેટ, લાઇક અચીવિંગ સ્કેલ ઓફ ઇકોનોમી. નાવ મોસ્ટ ઓફ ધી ઇન્ડસ્ટ્રીઝ હેવ ટેકન અ બેનિફિટ ઓફ ધ લાર્જ સ્કેલ ઓફ ઇકોનોમી. સો ઇફ દે વોન્ટ ટુ અચીવ અ લાર્જ સ્કેલ, બરાબર, દે વોન્ટ ટુ રિડ્યુસ ધ કોસ્ટ, આપણી કન્ટ્રીમાં સપ્લાય કર્યા ઉપરાંત તે લોકોને પ્રોડક્શન રિસોર્સિસ છે ને લાર્જ સ્કેલનો ફાયદો લેવો છે, તો ડિમાન્ડ હશે તો લઈ શકશે, દે ગો ટુ ધ ગ્લોબલ માર્કેટ એન્ડ કેન મેનેજ ધ સપ્લાય, એન્ડ ડ્યુ ટુ દેટ દે કેન ગેટ ધ બેનિફિટ ઓફ લાર્જ સ્કેલ ઓફ ઇકોનોમી, બરાબર. કંપની ઇઝ ઓલ્સો હેવિંગ અ ડિસ્ટિંક્ટિવ એન્ડ અ યુનિક પ્રોડક્ટ્સ, સો ઇફ દે હેવ અ યુનિક પ્રોડક્ટ દે કેન ટેક બેનિફિટ બાય સેલિંગ ઇન ધ ઇન્ટરનેશનલ માર્કેટ, બરાબર. સમ કંપનીઝ હેવ અ ક્રેઝ ફોર ગ્લોબલ પોલિટિકલ એમ્પાવરમેન્ટ, ઓકે, કંપનીઝ અને કન્ટ્રીને એવું હોય જ છે કે આપણે પોલિટિકલ એમ્પાવરમેન્ટ લઈ લઈએ અને આપણી કન્ટ્રીનું ઇન્ટરનેશનલ લેવલે નામ લઈ આવીએ, બરાબર. ઇવન બિકોઝ ઓફ ગ્લોબલ એજ્યુકેશન એન્ડ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ, હવે સ્ટુડન્ટ્સ ટ્રેનિંગ અને એજ્યુકેશન પણ ગ્લોબલ થઈ ગયા છે. ઓનલાઈન ટીચિંગ, ડિસ્ટન્સ લર્નિંગ કોર્સિસ એવા આવી ગયા છે. યુ કેન સિટ ઇન યોર હોમ એન્ડ યુ કેન કન્ડક્ટ ધ કોર્સિસ ઓફ યુ એની અધર યુનિવર્સિટીઝ ઓફ ધી યુએસ ઓર ધી અધર કન્ટ્રીઝ, બરાબર. ઓનલાઈન કોર્સિસ છે, ટ્રેનિંગ અને એજ્યુકેશન પણ ઓનલાઈન થઈ ગયા છે. દેટ વિલ ગીવ અ બૂમ ટુ ધી ઇન્ટરનેશનલ માર્કેટ. એન્ડ વન ઓફ ધ મેજર રીઝન ઇઝ ગ્રોથ એન્ડ ડેવલપમેન્ટ ઓફ મલ્ટીનેશનલ કંપનીઝ. બે કંપની, એક કન્ટ્રીની બીજી કન્ટ્રીની ટાઈઅપ થાય, મર્જર, અમાલગમેશન, કોમ્બિનેશન, ટેક ઓવર, ધીઝ આર ધ રીઝન્સ વેર કંપનીઝ આર ટાઈઅપ, કંપનીઝ મર્જ ધેમ સેલ્સ વિથ ધી અધર કન્ટ્રીઝ, એન્ડ દે બોથ ધ કંપનીઝ કન્ટ્રીઝ કેન ગેટ બેનિફિટ ઓફ ધીઝ, કેન કન્ડક્ટ ધર બિઝનેસ ઇન્ટરનેશનલી, બરાબર. સો ધીઝ આર ધ ફેક્ટર્સ લીડિંગ ટુ ધી રેપિડ એક્સપાન્શન ઓફ ઇન્ટરનેશનલ બિઝનેસ સ્ટુડન્ટ્સ. Push and pull forces, some situations in the international environment attract the firms to expand their business operations across the globe, as well as there are some which will force the firms to inevitably opt international marketing to survive and grow. અમુક ફેક્ટર્સ છે કંપનીને પુશ કરે છે કે ઇન્ટરનેશનલ માર્કેટમાં જવું જ પડશે, હાઈ ટાઈમ થઈ ગયો છે, ને તો બિઝનેસ સર્વાઈવ નહીં થાય, ગ્રો નહીં થાય. જ્યારે અમુક ફેક્ટર પુલ કરે છે, અટ્રેક્ટ કરે છે કંપનીઝને કે બિઝનેસ વધારવો છે, ઓપોર્ચ્યુનિટી અબ્રોડમાં છે, ગો ગ્લોબલ, બરાબર. તો બંને ફોર્સીસ, પુશ અને પુલ, બંને ફોર્સીસ સ્ટુડન્ટ્સ ઇઝ અ સિચ્યુએશન ઓર ઇટ ઇઝ અ રીઝન્સ ફોર ધ રેપિડ ડેવલપમેન્ટ ઓર અ ગ્રોથ ઓફ ઇન્ટરનેશનલ માર્કેટ. સ્ટુડન્ટ્સ, દે કેન બી લેબલ્ડ એઝ કોમન એઝ હાઇબ્રિડ ફોર્સીસ. બંને ફોર્સીસ રિસ્પોન્સિબલ છે ફોર ધ ગ્રોથ, ઓર ધીઝ આર ઓલ્સો કોલ્ડ એઝ ડ્રાઈવર્સ, ફોર્સીસ દેટ લીડ ટુ ધ ગ્રોથ ઓફ ઇન્ટરનેશનલ બિઝનેસ ઓર ઇન્ટરનેશનલ માર્કેટિંગ. ફાઇન, નાવ દેટ્સ ઇટ ફોર ટુડે સેશન સ્ટુડન્ટ્સ. આઈ એમ એન્ડિંગ ધ સેશન. પ્લીઝ ટેક કેર, ગુડ લક, ગુડ બાય.